હેલો. હવે લાસ્ટ લેક્ચરની અંદર આપણે લોકોએ જોયું હતું એક તો કમેન્ટ્સ અને એક સેમિકોલન વિશે. હવે આ લેક્ચરની અંદર આપણે લોકો સમજીશું ડેટા ટાઈપ્સ. હવે ડેટા ટાઈપ્સ મેં છે ને અલગ અલગ રીતે દરેક ઓથરના પ્રમાણે અલગ અલગ રીતે એ લોકોએ આપ્યું છે. તો હું દરેક રીત તમને સમજાવીશ. તમારા કોલેજના ફેકલ્ટી તમને જે કરાવે છે એ રીત તમને આવડતી હોવી જોઈએ મારા હિસાબે. તો આમાં તમને હું બધી જ રીત કવર કરાવીશ, એટલે તમે બધી જ રીતો શીખી શકશો અને એક્ઝામમાં પણ લખી શકશો જો તમે સ્ટુડન્ટ છો તો. અને જો તમે સ્ટુડન્ટ નથી તો એમને પણ તમને બધી રીત સમજ પડશે. તો ખાલી ફર્ક કશું નથી પડતું. ડેટા ટાઈપ્સ એની એ જ છે, ખાલી એની ટાઈપ્સના જે વર્ગીકરણ કર્યું છે તો એ શોર્ટિંગ ખાલી અલગ અલગ રીતે ઓથર્સ આપે છે. બાકી તો ડેટા ટાઈપ્સ તો સેમ જ છે એઝ ઇટ ઇઝ. તો ફર્સ્ટ મેથડની અંદર કઈ રીતે છે કે ડેટા ટાઈપના બે ટાઈપ બતાવ્યા છે. એક તો પ્રિમિટિવ ડેટા ટાઈપ અને ડિરાઇવ્ડ ડેટા ટાઈપ. પ્રિમિટિવ ડેટા ટાઈપની અંદર ઇન્ટીજર, કેરેક્ટર, ફ્લોટ અને ડબલ. અને ડિરાઇવ્ડ ડેટા ટાઈપની અંદર એરે, સ્ટ્રક્ચર, યુનિયન, ઇનમ અને પોઇન્ટર. તો આટલી વસ્તુ આના પરથી તમને ખબર પણ પડી જશે કે આટલી વસ્તુ આપણે સી લેંગ્વેજની અંદર ઇમ્પોર્ટન્ટ છે ને આ શીખવાની છે. તો આ પ્રિમિટિવ ડેટા ટાઈપ અને ડિરાઇવ્ડ ડેટા ટાઈપ. ડેટા ટાઈપ ડિટેલમાં ઇન્ટીજર શું છે, કેરેક્ટર શું, એ બધું આપણે ડિટેલમાં જોતા જઈશું. પહેલાં આટલા ખાલી તમે આ ક્લાસિફિકેશન ખાલી સમજી લો. હવે નેક્સ્ટ ટાઈપની અંદર થોડું વધારે ડિટેલમાં જાય છે. કઈ રીતે છે કે ડેટા ટાઈપના આની અંદર બતાવ્યા છે 3 ટાઈપ્સ: ડિરાઇવ્ડ ડેટા ટાઈપ, પ્રાઇમરી ડેટા ટાઈપ અને યુઝર ડિફાઇન્ડ ડેટા ટાઈપ. તો પ્રાઇમરી ડેટા ટાઈપ જે આની અંદર પ્રિમિટિવ ડેટા ટાઈપ હતું એ અહીંયા હવે પ્રાઇમરી ડેટા ટાઈપ બતાવ્યું છે. પ્રાઇમરી ડેટા ટાઈપના અગેન 3 પાર્ટ્સ છે: ઇન્ટિગ્રલ ડેટા ટાઈપ, ફ્લોટિંગ ડેટા ટાઈપ, ફ્લોટિંગ પોઈન્ટ ડેટા ટાઈપ અને થર્ડ છે વોઇડ. તમે વોઇડ ઓલરેડી જોયું છે અને મેં ત્યારે કીધું હતું કે જ્યારે પણ કોઈ પણ ડેટા ટાઈપ ના હોય રિટર્ન થતી કે કોલ વેલ્યુઝ પાસ થતી તો ત્યારે તમે વોઇડ લખી શકો છો. તો એ વોઇડ થયું. ઇન્ટિગ્રલ ડેટા ટાઈપની અંદર ઇન્ટીજર અને કેરેક્ટર, અને ફ્લોટિંગ ડેટા ટાઈપની અંદર ફ્લોટ અને ડબલ. એના સિવાય બીજી બે ટાઈપ્સ છે: યુઝર ડિફાઇન્ડ ડેટા ટાઈપ અને ડિરાઇવ્ડ ડેટા ટાઈપ. ડિરાઇવ્ડ ડેટા ટાઈપની અંદર છે પોઇન્ટર, ફંક્શન અને એરે. યુઝર ડિફાઇન્ડ ડેટા ટાઈપની અંદર છે સ્ટ્રક્ચર, યુનિયન, ઇન્યુમરેશન અને ટાઈપ ડેફિનેશન. તો આ થયું યુઝર ડિફાઇન્ડ ડેટા ટાઈપ અને ડિરાઇવ્ડ ડેટા ટાઈપ. આ બધું આપણે ડિટેલમાં આગળ જતાં સમજીશું, પણ અત્યારે ખાલી એટલું સમજો કે આટલી વસ્તુ છે, આટલો ટાઈપ્સ છે. હવે એના પછીનો થર્ડ પોર્શનમાં તમે થોડું વધારે ડિટેલમાં જશો. આમાં પણ 3 ડેટા ટાઈપ્સ જ બતાવ્યા છે: પ્રાઇમરી ડેટા ટાઈપ, યુઝર ડિફાઇન્ડ ડેટા ટાઈપ અને ડિરાઇવ્ડ ડેટા ટાઈપ. તો પ્રાઇમરી ડેટા ટાઈપની અંદર કેરેક્ટર. તો કેરેક્ટરની અંદર પણ અગેન પાછા સબ પાર્ટ્સ કે સાઇન્ડ અને અનસાઇન્ડ. ફ્લોટની અંદર અગેન બીજા સબ પાર્ટ્સ: ફ્લોટ, ડબલ, લોંગ ડબલ. ઇન્ટીજરની અંદર અગેન પાર્ટ્સ: ઇન્ટીજર, લોંગ ઇન્ટીજર, અનસાઇન્ડ લોંગ ઇન્ટીજર, લોંગ ઇન્ટ, અનસાઇન્ડ લોંગ ઇન્ટ, શોર્ટ ઇન્ટીજર, અનસાઇન્ડ શોર્ટ ઇન્ટીજર અને વોઇડ. તો આટલા આ ટાઈપ્સ થયા. સાઇન્ડ, અનસાઇન્ડ ને એ બધું શું છે એ આપણે ડિટેલમાં આગળ જોઈએ. તો આઈ હોપ કે ત્રણેય તમને ખબર પડી ગઈ હશે. તમે બેઝિક કોઈ ક્વેશ્ચન લખો છો, તમે આ ડેટા ટાઈપ પણ લખી શકો છો. તમને એક્ઝામમાં જનરલી પૂછાતું હોય છે તો તમે આ રીતે પણ લખી શકો છો. અને જો આ રીતે લખવું હોય તો આ રીતે પણ લખી શકો છો. તમારા ફેકલ્ટી તમને જે રીતે પ્રેફર કરતા હોય એ રીતે તમે લખો. મેં તમને ત્રણેય ઓથરની રીત બતાવી દીધી છે તો તમને ખ્યાલ આવી ગયો હશે. હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે લોકો આમાં ડેટા ટાઈપ્સને ડિટેલમાં થોડું સમજીશું અને એમાં શું છે શું નથી, એની કેટલી મેમરી રોકે છે ડેટાબેઝમાં, એ થોડું બધું સમજીશું. તો ટિલ ધેટ, થેન્ક યુ.